ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે યુનિટ 1 એમ આઈ લોસ્ટના મિનિંગ્સ MCQ ક્વેશ્ચન આન્સર જોઈએ. મિનિંગ્સ: રોડ રસ્તો, વાયા મારફત, વાઇલ્ડ લાઈફ વન્યજીવન, પ્રોપર્ટી બરાબર, અન્ડરસ્ટેન્ડ સમજવું, ડિક્શનરી શબ્દકોશ, ઈસ્ટ પૂર્વ, અફ્રેડ ઓફ નો ડર, રિટર્ન જર્ની પાછા ફરવાનો પ્રવાસ, નોસ્ટ્રીલ નસકોરું, લંગ્સ ફેફસા, રિમૂવ એટલે દૂર કરવું, સ્પીશીસ એટલે જાત પ્રકાર, થંબ એટલે અંગૂઠો, પિંચ ચીમટી ખણવી, રેપ્ટાઇલ્સ પેટે ચાલનારા પ્રાણીઓ, ટુ બી અબેલ ટુ સમર્થ હોવું શક્તિમાન હોવું, પ્રોટેક્શન રક્ષણ, એપ્રોક્સિમેટલી એટલે અંદાજે, એન્ટેલોપ એટલે હરણ અને મ્યુઝિયમ એટલે સંગ્રહ સ્થાન. ફરીથી એકવાર જોઈ લઈએ. રોડ રસ્તો, વાયા મારફત, વાઇલ્ડ લાઈફ વન્યજીવન, પ્રોપરલી બરાબર, અન્ડરસ્ટેન્ડ સમજવું, ડિક્શનરી શબ્દકોશ, ઈસ્ટ પૂર્વ, અફ્રેડ ઓફ નો ડર, રિટર્ન જર્ની પાછા ફરવાનો પ્રવાસ, નોસ્ટ્રીલ નસકોરું, લંગ્સ ફેફસા, રિમૂવ એટલે દૂર કરવું, સ્પીશીસ એટલે જાત પ્રકાર અને થંબ એટલે અંગૂઠો, પિંચ એટલે ચીમટી ખણવી, રેપ્ટાઇલ્સ પેટે ચાલનારા પ્રાણીઓ, ટુ બી અબેલ ટુ સમર્થ હોવું શક્તિમાન હોવું, પ્રોટેક્શન એટલે રક્ષણ, એપ્રોક્સિમેટલી એટલે અંદાજિત, એન્ટેલોપ એટલે હરણ, મ્યુઝિયમ એટલે સંગ્રહ સ્થાન. હવે આપણે જોઈએ છીએ ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન. ખાલી જગ્યા કુડન્ટ સ્પીક ઇંગ્લિશ. કોણ નથી બોલતું ઇંગ્લિશ? લક્ષ્મી, રાજ, ફેઝાન કે રીના? ઓફકોર્સ લક્ષ્મી. લક્ષ્મી કુડન્ટ સ્પીક ઇંગ્લિશ. લક્ષ્મી ઇંગ્લિશ બોલી શકતી નથી. ફેઝાન કમ્સ ફ્રોમ ડેશ. ફેઝાન ક્યાંથી આવ્યો હતો? તામિલનાડુ. તામિલનાડુથી આવ્યો હતો, બરાબર ને? એટલે ફેઝાન કમ્સ ફ્રોમ તામિલનાડુ. ફેઝાન ઇઝ અ ખાલી જગ્યા. ફેઝાન ફોટોગ્રાફર, ટુરિસ્ટ, મેજિશિયન કે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર હતો બાળકો? તો કે ફેઝાન ઇઝ અ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર. એકોર્ડિંગ ટુ લક્ષ્મી, ઉગમને મીન્સ ડેશ. ઉગમને એટલે શું? તો કે ઈસ્ટ. ઈસ્ટ વેસ્ટ નોર્થ કે સાઉથ? તો શું આવશે બાળકો? ઈસ્ટ. એકોર્ડિંગ ટુ લક્ષ્મી ઉગમને મીન્સ ઈસ્ટ, બરાબર. વિચ વર્ડ ઇઝ યુઝ ફોર લાયન? લાયન માટે કયો શબ્દ વપરાયેલો છે બુકની અંદર? તો કે કુબા, ને, સાવજ કે દેવતા? તો શું આવે છે બાળકો? સાવજ. લાયન માટે કયો શબ્દ વપરાય છે? સાવજ. રૂપલો ડુંગર ઇઝ ધ નેમ ઓફ અ હિલ. એ શાનું છે? કે હિલ છે. રૂપલો હિલનું નામ છે. રૂપલો ડુંગર એ શાનું નામ છે? એક હિલનું નામ છે, બરાબર. ચાલો. ધ ગીર નેશનલ પાર્ક વોઝ એસ્ટાબ્લિશ. ગીર નેશનલ પાર્ક ક્યારે એસ્ટાબ્લિશ થઈ હતી? તે 1965. 1965ના દિવસે ગીર નેશનલ પાર્કનું એસ્ટાબ્લિશ થયું હતું. લક્ષ્મી લીવ ઇન અ ડેશ. લક્ષ્મી શેમાં રહે છે? કોલોની, સોસાયટી, કોમ્યુનિટી કે કુબામાં રહે છે? તો બાળકો શું આવશે? કુબા. લક્ષ્મી લીવ ઇન અ કુબા. ધેર આર અરાઉન્ડ ખાલી જગ્યા સ્પીશીસ ઓફ બર્ડ્સ. કેટલા જાતના, કેટલા પ્રકારના, કેટલા જાતના પક્ષીઓ છે? તો 300. શું આવશે બાળકો? 300. ધેર આર અરાઉન્ડ 300 સ્પીસીસ ઓફ બર્ડ્સ. હુ ફાઇટ સમટાઇમ્સ? ફેઝાન એન્ડ લક્ષ્મી, ફેઝાન એન્ડ લાયન્સ, ટાઈગર્સ એન્ડ લાયન્સ એન્ડ પીપલ ઓફ ગીર ફોરેસ્ટ એન્ડ ધ લાયન્સ. શું આવશે બાળકો? ઓફકોર્સ પીપલ ઓફ ગીર ફોરેસ્ટ એન્ડ ધ લાયન્સ, બરાબર ને? તો આ શું થયું આપણું? ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન. ફરીથી એકવાર જોઈ લઈએ. લક્ષ્મી કુડન્ટ સ્પીક ઇંગ્લિશ. લક્ષ્મી ઇંગ્લિશ બોલી શકતી ન હતી. ફેઝાન કમ્સ ફ્રોમ તમિલનાડુ. ફેઝાન ઇઝ અ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર. એકોર્ડિંગ ટુ લક્ષ્મી ઉગમને મીન્સ ઈસ્ટ, બરાબર. વિચ વર્ડ ઇઝ યુઝ ફોર લાયન? સાવજ. રૂપલો ડુંગર ઇઝ ધ નેમ ઓફ અ હિલ, બરાબર. ધ ગીર નેશનલ પાર્ક વોઝ એસ્ટાબ્લિશ 1965. લક્ષ્મી લીવ ઇન અ કુબા. દેર આર અરાઉન્ડ 300 સ્પીસીસ ઓફ બર્ડ્સ. હુ ફાઇટ સમટાઇમ્સ? પીપલ ઓફ ગીર ફોરેસ્ટ એન્ડ ધ લાયન્સ. ચાલો હવે આપણે જોઈએ. આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ. હાઉ મેની રિવર્સ આર ઇન ધ ગીર ફોરેસ્ટ અથવા ગીર જંગલ? ફોરેસ્ટ એટલે પણ જંગલ. નેમ ધેમ, એનું નામ આપો. તો કે ધેર આર 7 રિવર્સ ઇન ધ ગીર ફોરેસ્ટ એન્ડ ધે આર કઈ છે? તો કે હિરેન, શેત્રુંજી, પછી દતારજી, સિનગોડા, મચુંદરી, ગોદાવરી એન્ડ રાવત, બરાબર. એટલે એવી કેટલી રિવર છે? 7 રિવર્સ છે. દેર આર 7 રિવર્સ ઇન ધ ગીર ફોરેસ્ટ. ધે આર હિરેન, શેત્રુંજી, દાતારજી, પછી સિંગોડા, મચુંદરી, ગોદાવરી અને ત્યાર પછી આવે છે રાવટ. વોટ ઇઝ ધ મેઇન એટ્રેક્શન ઓફ ધ ગીર નેશનલ પાર્ક?
ગીર નેશનલ પાર્કનું મેઇન અટ્રેક્શન શું હતું? ધ મેઇન અટ્રેક્શન ઓફ ધ ગીર નેશનલ પાર્ક આર ધ એશિયન્ટિક લાયન્સ, એશિયાઈ સિંહો. બરાબર, ધીસ ઇઝ ધ મેઇન અટ્રેક્શન ઓફ ધ ગીર નેશનલ પાર્ક. બરાબર ને, એટલે ગીર નેશનલ પાર્કનું મેઇન અટ્રેક્શન કે ખરેખર જે લોકો એને જોવા માટે આવે છે, તો શું જોવા માટે સૌથી વધારે આવે છે? એનું મેઇન અટ્રેક્શન શું છે? તો કે ધ એશિયન્ટિક લાયન્સ, એટલે એશિયાઈ સિંહો. બરાબર ને, એટલે વોટ ઇઝ ધ મેઇન અટ્રેક્શન ઓફ ધ ગીર નેશનલ પાર્ક? ધ મેઇન અટ્રેક્શન ઓફ ધ ગીર નેશનલ પાર્ક આર ધ એશિયન્ટિક લાયન્સ. વિચ ઇઝ ધ ઓફિશિયલ વેબસાઇટ ઓફ ધ ગીર નેશનલ પાર્ક? ગીર નેશનલ પાર્કની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? The official website of the Gir National Park is www.girnationalpark.com. બરાબર ને, એની ઓફિશિયલ વેબસાઇટ છે, તમે પણ એ વેબસાઇટમાં જઈને જોઈ શકો છો. વોટ ઇઝ ધ બેસ્ટ ટાઈમ ફોર સાઇટિંગ લાયન્સ? સાઇટિંગ લાયન્સ એટલે શું? તો કે લાયન્સને જોવાનો ખરેખરનો સમય કયો હોઈ શકે? તો કે ધ બેસ્ટ સિઝન ફોર સાઇટિંગ લાયન્સ ઇઝ મિડ ઓક્ટોબર, એટલે ઓક્ટોબરના મધ્યમાં, મિડ જૂનના મધ્યે, નવેમ્બર એન્ડ ફેબ્રુઆરી. આ મહિનામાં એ લોકો લાયન્સ ખરેખર આપણને જોવા મળે છે ગીર ફોરેસ્ટમાં. બરાબર ને, એટલે વોટ ઇઝ ધ બેસ્ટ ટાઈમ ફોર ધ સાઇટિંગ લાયન્સ? ધ બેસ્ટ સિઝન ફોર સાઇટિંગ લાયન્સ ઇઝ મિડ ઓક્ટોબર, મિડ જૂન, નવેમ્બર એન્ડ ફેબ્રુઆરી. હાઉ મેની સ્પીસીસ ઓફ ઇન્સેક્ટ્સ આર ધેર ઇન ગીર? એટલે ગીરમાં એમ કે ઇન્સેક્ટ્સ એટલે જીવજંતુઓ. જીવજંતુઓના કેટલા પ્રકાર છે? તો કે ધેર આર 2000 સ્પીસીસ ઓફ ઇન્સેક્ટ્સ ઇન ગીર. બરાબર ને, એટલે જીવજંતુઓના 2000 પ્રકારો છે. બરાબર, હાઉ મેની સ્પીસીસ ઓફ ઇન્સેક્ટ્સ આર ધેર ઇન ગીર? ધેર આર 2000 સ્પીસીસ ઓફ ઇન્સેક્ટ્સ ઇન ગીર. વાય ડીડ ફેઝન આસ્ક લક્ષ્મી ટુ હેલ્પ હિમ? શા માટે ફેઝન એવું કહે છે કે લક્ષ્મી તું મને હેલ્પ કર? ફેઝન આસ્ક લક્ષ્મી ટુ હેલ્પ હિમ બીકોઝ હી હેડ લોસ્ટ હિઝ વે ઇન ફોરેસ્ટ. જંગલમાં એનો રસ્તો ખોવાઈ જાય છે. બરાબર ને, એટલે હી હેડ લોસ્ટ હિઝ વે, એનો રસ્તો એ ભૂલી જાય છે. હાઉ ફાર ઇઝ ધ ગીર નેશનલ પાર્ક ફ્રોમ અમરેલી? અમરેલીથી કેટલું દૂર છે? ધ ગીર નેશનલ પાર્ક ઇઝ 60 કિલોમીટર ફ્રોમ અમરેલી. અમરેલીથી 60 કિલોમીટર છે. વિચ ઇઝ ધ નિયરેસ્ટ ટાઉન ઓફ ગીર નેશનલ પાર્ક? વેરાવલ ઇઝ ધ નિયરેસ્ટ ટાઉન ઓફ ગીર નેશનલ પાર્ક. ગીર નેશનલ પાર્ક છે, ગીર ફોરેસ્ટ છે, તે એમ કે તેનું સૌથી નજીક કયું છે? તો ટાઉન કયું છે? તો કે વેરાવલ. વેરાવલ ઇઝ ધ નિયરેસ્ટ ટાઉન ઓફ ગીર નેશનલ પાર્ક. નેમ એની 2 ટેમ્પલ્સ ઇન ગીર? તો તુલસીશ્યામ એન્ડ કનકઈ. બરાબર ને, કનકઈ ને તુલસીશ્યામ એ મેઇન એમ કે ગીર નેશનલ પાર્કના શું છે? એટલે ગીર જંગલના, ગીરના એરિયામાં 2 મંદિર છે. હુ ઇઝ ધ ગવર્નિંગ બોડી ઓફ ગીર નેશનલ પાર્ક? ધ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત. ગુજરાતના ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આ ગીર નેશનલ પાર્કનું શું કરે છે? ગવર્નિંગ કરે છે. બરાબર, એનું રક્ષણ કરે છે, એનું પ્રોટેક્શન કરે છે, એ રીતે એનું ગવર્ન કરે છે એમ. હુ ઇઝ ધ ગવર્નિંગ બોડી ઓફ ધ ગીર નેશનલ પાર્ક? ધ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત. આ યાદ રાખજો બાળકો કે ગીર નેશનલ પાર્કનું ગવર્નિંગ બોડી કોણ છે? તો કે ધ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત. હવે આપણે જોઈએ ટ્રુ ઓર ફોલ્સ. ફેઝન કુડન્ટ અન્ડરસ્ટેન્ડ ઇંગ્લિશ? ફોલ્સ. બરાબર, ફેઝન થોડું કે ઇંગ્લિશ સમજતો નથી. લક્ષ્મી હેલ્પ ફેઝાન? ટ્રુ. લક્ષ્મી લીવ ઇન અ સોસાયટી? ફોલ્સ. લક્ષ્મી લીવ ઇન અ કુબા. ફેઝન ટુક અ બસ ટુ જુનાગઢ? ટ્રુ. દેર આર 37 ઓફ રેપ્ટાઇલ્સ? ટ્રુ. જંબુથાલા ઇઝ અ ટેમ્પલ ઓફ ગીર? ફોલ્સ. ધ મેઇન અટ્રેક્શન ઓફ ગીર ફોરેસ્ટ ઇઝ આફ્રિકન લાયન્સ? ફોલ્સ. બરાબર, એશિયાટિક લાયન્સ, આફ્રિકન લાયન્સની. ધ મેઇન અટ્રેક્શન ઓફ ગીર ફોરેસ્ટ અથવા તો ગીર નેશનલ પાર્ક છે ઇઝ આફ્રિકન લાયન્સ? નો. શું છે? તો કે એ એશિયાટિક લાયન્સ છે. બરાબર ને, તો બાળકો આજે આપણે શું જોયું છે? તો કે ટ્રુ ઓર ફોલ્સ ક્વેશ્ચન આન્સર. બરાબર, અને ચૂઝ ધ કરેક્ટ ઓપ્શન ને મિનિંગ્સ આ બધું તમારે પીડીએફમાં મોકલાવું, તે તમારે નોટબુકમાં લખવાનું રહેશે. આ સેમિસ્ટર 2 યુનિટ 1 એમ આઈ લોસ્ટ. બરાબર, એના મિનિંગ્સ, એમસીક્યુ, ક્વેશ્ચન આન્સર અને ટ્રુ ઓર ફોલ્સ છે. તમારે શું કરવાનું છે? તો જે નોટ તમે બનાવેલી છે એ નોટમાં ખાલી એક જ પેજ ને વાળીને સેમ 2 લખવાનું અને પછી બીજા પેજથી તમારે તમારું ચાલુ કરી દેવાનું. પણ જે બાળકોની ભરાઈ ગઈ હોય સેમેસ્ટર 1ની અંદર નોટ ભરાઈ ગઈ હોય તો તે નોટ તમે બીજી બનાવી શકો છો, પણ તમારે આ બધું ફરજિયાત લખવાનું રહેશે. થેન્ક યુ.